ક્યારથી થાય છે? છે ને 2017 થી છે. આ બે આંગળી અને આ પાર્ટ અને આ કાંડાનો પાર્ટ બહુ જ પેઇન છે. અત્યારે ચાલુ છે કે? હા, અત્યારે આ પાર્ટ અને આ બે આંગળી તો ચાલુ જ છે. ઓકે, બીજું બીજું આ પાર્ટ છે ને, હા, આ પાર્ટ, હા હા, ઓકે. એ પાર્ટ અને આ કમરનો આ પાર્ટ. સતત દુખે છે. આ સતત ના દુખે, આ બધું એ ક્યારેક ક્યારેક દુખે, પણ આ હાથની તો સતત દુખે. એકચ્યુઅલી હાથ આના કારણે દુખે છે. એનાથી જે વેઇન્સ આવે ને, તો તમે સૌરાષ્ટ્રથી આવતા અવારનવાર આવી શકશો 4-5 વખત? નહીં. તો એક વખત તો જાદુ કેવી રીતે થશે? એટલે એક વખત બતાવી જવું કીધું. થોડું સારું લાગે તો પછી આવશે, એવું ને? ના, સાચું. કેવી છો? ચોટીલા બાજુ ગાયો ભેંસો છે? આટલા બધા ફૂટાવે છે. દૂધ આપે છે? પીતા નથી? પીવું પીવો છો? રોજ સવારે પાડતા તો કેમ આમ છે? દૂધ છે, કેળા, બધું જ પહેલેથી લો છો કે હમણાં? ખાય. મારા જણાથી 4-5 વખત આવવું પડે. એટલે રોજ આવવું પડે. ના, એવું છે. એપોઇન્ટમેન્ટ આપો ને ત્યારે જ આવો. એવું છે. નકર આ મહિનામાં 15 દિવસમાં પતી જતું હોય ને તો પછી અહીં રોકાઈ જવું. રોકાવ તો ફરી 3 વાર કરી આવો. હા, તો અઠવાડિયે 3 વખત પેલું છોડ. આજે જુઓ કેવું લાગે, હા? પેલું છોડવાનું પાછું. મૂકી દો. બંને હાથ અને સુઈ જાઓ. સુઈ જાઓ, નહીં પડો, સુઈ જાઓ. વેરી ગુડ. બીજું છોડી દો. ઊંડો શ્વાસ લો, કાઢો. ફરીથી એકવાર ઊંડો શ્વાસ લો, કાઢો. ઊંડો શ્વાસ લો, કાઢો. ઊંડો શ્વાસ લો, કાઢો. શરીર ઢીલું. ઊંડો શ્વાસ લો, કાઢો. ઢીલો થોડો પગને. હા, શાંતિ ભાઈ છે ને કરી લો. ઊંડો શ્વાસ લો, કાઢો. ઊંડો શ્વાસ લો, કાઢો. કાઢો. દુખે છે? આટલું. બંધ કરી દો. હાથમાં કેમ ગયો હતો? આંગળીમાં કંઈ ફરક લાગ્યો કે એવું કંઈ નથી? સેજ છે.
સેજ સેજ છે કે સેજ સેજ ગયું? સેજ સેજ ગયું સેજ સેજ ઓછું થયું? ઓછું થાય ઓછું થાય ઓકે, કેટલું ઓછું થયું? 5% ટાઈપ ઓકે, અહીંયા અહીંયા તો ઓછું અહીંયા અત્યારે નથી હમ. પણ આ અત્યારે કન્ટિન્યુ જોઈતું અહીં રિલેક્સ લાગે? હા આ થયા પછી આમ કંઈ છૂટું પડ્યું એવું લાગે કે મટી જશે એવું ફિલિંગ આવે? આવે તો ખરી હા, સરસ. બીજું શું નહીં? મૂકી દો. પછી આનું નંબર હવે આ કરી દો. આમાં રાહત થશે કારણ કે અહીંથી નસ પકડેલી છૂટી પડે ને એટલે આમાં રાહત થાય જ. ખાલી અહીંયા જ છે આંગળીમાં અહીંયા. આંગળીનું દર્દ નથી ને? આંગળીનું ગયું? હજી તો આ થોડું છે પેઇન જતું ઓછું થયું? અહીંયા છે? ના અહીંયા છે એ બી જતું રહેશે.